नमस्कार, स्वागत छे मंतव्य न्यूज में। आपनी साथे हूं छु दीपिका। स्वच्छ गुजरात, स्वस्थ गुजरात। गुजरात त्यारे ज स्वस्थ रही सके छे ज्यारे आपणे पर्यावरणनुं सारी रीते ध्यान राखीशुं। पर्यावरण त्यारे ज स्वस्थ रहेशे ज्यारे आपणुं राज्य हरियाळुं होय अने करोड़ों वृक्षों होय। ए माटे मंतव्य न्यूजे पोतानी सामाजिक फरज निभावता नक्की कर्युं छे के 5 जून विश्व पर्यावरण दिवसे वृक्षारोपणनुं महाअभियान समग्र राज्यमां शुरू करशे, जे लांबा समय सुधी चालशे। लाखों वृक्षों बधाना सहयोगथी उगाडवामां आवशे, त्यारे तो गुजरात थशे ग्रीन गुजरात। चालो वृक्ष वावीए, पर्यावरणनुं जतन करिए। समाचारनी शरूआतमां महत्वपूर्ण समाचार प्राप्त थया छे तो राजकोटना विंछियामां अंधश्रद्धानो किस्सो सामे आव्यो छे। पति पत्नीए पोतानी जातनी बलि चढ़ावी तो तलवार वडे बने हत्या करी जीवन टूंकाव्यू। महत्वनुं छे के अंधश्रद्धा में पति पत्नी हुमाया थोड़ा दिवस थी खेतर में धार्मिक विधि करता हता। बाळकोने मामाना घेर मोकल्या बाद मां बलि आपी। महत्वनुं छे के मोड़ी रात्रे पति पत्नीए पोतानी बलि चढ़ावी। बाळकोने मामाना घेर मोकल्या हता। छेल्ला 3 वर्षथी आ दंपति तांत्रिक विधि करतु हतु। बने पोताना मस्तक हवनकुंड में होमी दीधा तो मोड़ी रात्रे पति पत्नीए पोतानी बलि चढ़ावी दीधी। छेल्ला 3 वर्षथी तेवो धार्मिक विधिओ करता हता, तांत्रिक विधिओ करता हता। परिवारजनों द्वारा कहेवामां आव्युं छे के बने पोताना मस्तक हवनकुंड में होमी दीधा तो पोलीसे अकस्माते मोतनो गुनो नोंधी तपास शुरू करी छे। राजकोटना विंछियानी आ घटना सामे आवी छे। समग्र मामले विंछिया पोलीसे तपास करी रही छे। महत्वनुं छे के राजकोटना विंछियामां अंधश्रद्धानो आ किस्सो जे छे ते सामे आव्यो छे। पति पत्नीए पोतानी जातनी बलि चढ़ावी दीधी। मोड़ी रात्रे आ घटना घटी छे। तलवार वडे बने ए हत्या करी नाखी, त्यारे अनेक सवालो थई रह्या छे। पति पत्नीए कया कारणोसर तांत्रिक विधि करावी? दंपतीए सुसाइड नोट केम राखी हती तैयार? 50 रूपियाना स्टेम्प पेपर ने तांत्रिक विधि साथे शुं कनेक्शन? हेमुभाई अने हंसाबेन ने कोईए फसाव्या छे? अनेक सवालो थई रह्या छे। तांत्रिक विधि करावानो उद्देश्य शुं हतो? 3 वर्षथी तांत्रिक विधि आ दंपति करी रह्यु हतु। 3 वर्षथी तांत्रिक विधि करवा पाछळनो हेतु शुं हतो? हवनकुंडमां पोतानुं मस्तक होमवानी फरज कोणे पाड़ी? વધુ વિગત સાથે સંવાદદાતા ધ્રુવ જોડાઈ ગયા છે। ધ્રુવ, જે રીતે આ રાજકોટની ઘટના સામે આવી છે, અનેક સવાલો થઈ રહ્યા છે। આ દંપતી છેલ્લા 3 વર્ષથી તાંત્રિક વિધિ કરતું હતું, ઉદ્દેશ્ય શું હતો? પરિવાર શું કહી રહ્યો છે? દીપિકા, વાત કરીએ તો વિછિયામાં અંધશ્રદ્ધાનો ફરી એક વખત આ જે કિસ્સો છે તે સામે આવ્યો છે। દંપતીએ પોતાની જાતને જ ક્યાંક બલિ ચડાવી છે। આ પ્રકારનો ચોંકાવનારો જ્યારે કિસ્સો સામે આવ્યો છે ત્યારે આ કિસ્સો અત્યંત દુઃખદ છે। ખાસ તો રાત્રિના સમય તલવાર વડે પોતાનું મસ્તક કાપી હવનકુંડમાં હોમી દીધું છે। આ પ્રકારની વિગતો જ્યારે સામે આવી રહી છે ત્યારે સમગ્ર વિસ્તારમાં અત્યારે ચકચાર માહોલ ત્યારે દેખાઈ રહ્યો છે। હેમુભાઈ મકવાણા અને તેમની પત્ની હંસાબેન ક્યાંક તેઓએ કમળ પૂજા કરી હતી અને ત્યારબાદ પોતાનું જે જીવન છે તે ટૂંકાવ્યું હતું। અને આ જ તાંત્રિક વિધિ તેઓ 3 વર્ષથી ક્યાંક કરતા હતા અને ખાસ તો આ જયારે વિધિ તેઓ કરતા હતા ત્યારે કહી શકાય કે અનેક વખત આને લઈને સ્થાનિક તેમના વિસ્તારના જે લોકો છે આ વિધિ તંત્ર વિદ્યા કરવા માટે તેમને રોક્યા પણ હતા, પણ તેમ છતાંય આ વિધિ તંત્ર વિદ્યા તેઓએ યથાવત રાખી હતી। સા કારણે આ તંત્ર વિધિ તેઓ કરતા હતા તેના ઉપર પણ અત્યારે જે પડદો છે તે યથાવત છે। કહી શકાય કે પોલીસ આને લઈને તપાસ પણ શરૂ કરી છે। મહત્વની બાબત એ છે કે વિછિયાની આસપાસના જે વિસ્તારો છે ત્યાં અનેક વખત આ પ્રકારની જે વિધિઓ છે તે ક્યાંક થતી હોય છે અને અનેક વખત વિજ્ઞાન ગાથાના પણ જે જયંત પંડ્યા છે તેઓ ત્યાં ધામા નાખીને આ તંત્ર વિદ્યા રોકવાનો એક પ્રયાસ પણ કર્યો છે। ત્યારે વધુ એક કિસ્સો સામે આવ્યો છે, ખૂબ જ દુઃખદ કિસ્સો કહી શકાય, અને ખાસ તો અંધશ્રદ્ધાને લોકો પ્રોત્સાહન ન આપે એ પ્રકારની જયારે વાત ત્યારે ક્યાંક સરકાર પણ કરી રહી છે ત્યારે વધુ એક પ્રકારની આ પ્રકારની જે કિસ્સો છે તે સામે આવ્યો છે। ખૂબ જ ગંભીર બાબત કહેવાય। પોલીસ અત્યારે ક્યાંક આને ઉકેલવા માટે પ્રયત્નશીલ છે। હાલ આ બંને જે દંપતી જે છે
कही सकते हेमूभाई मकवाणा तेमना पत्नी जे हंसाबेन है मृतदेह राजकोट खाते लई पोस्टमोर्टम हाल करोस्टमोर्टम बाद जे रिपोर्ट आवशे तेना आधार क्यांक हजू क्यांक पुलिस ने ताग मिली सकते कारण के छेल्ला त्रण वर्ष थी आ प्रकारना तंत्र विद्या साथे तेओ संकळायेला हता खास तो आ तंत्र विद्या तेओ सा कारणे करता हता अने कोना केवाथी करता हता एक मोटो सवाल क्या अत्यारे उद्भवी रह्यो छे। पोलीस सामे पण एक पड़कार छे ते क्या देखाई रह्यो छे। महत्वनी बाबत ए छे के क्यांक तेओ 50 रूपियाना स्टेम्प पेपर उपर पण एक लखाण लख्युं छे। ए लखाणनी पण क्यांक तपास थशे। कास्टनो जे बाळक छे तेमनी पण क्यांक पूछपरछ करवामां आवशे। एटले के तेमना जे सामाजिक आगेवानो छे तेमनी साथे पण क्यांक पोलीस तेमनी पूछपरछ करशे। एटले के तमामे तमाम एंगल पोलीस तपास करशे। जी ध्रुव, અહીં સવાલ એ પણ થઈ રહ્યો છે કે દંપતી છેલ્લા 3 વર્ષથી આ તાંત્રિક વિધિ કરી રહ્યું છે ત્યારે જ્યારે મસ્તક હોમમાં હોમી દેવામાં આવી રહ્યું છે ત્યારે સુસાઇડ નોટ પણ આ દંપતીએ તૈયાર કરી છે। સુસાઇડ નોટને લઈને શું વિગતો? આ ચોક્કસથી છેલ્લા 3 વર્ષથી આ દંપતી છે તે આ તંત્ર વિદ્યા સાથે સંકળાયેલી છે। એટલે કે આ તંત્ર વિદ્યા સા કારણે કરતા હતા? એટલે કે મોટો સવાલ એ જ છે કે તંત્ર વિદ્યા કરવામાં એનું હેતુ શું હતું? एक मोटो सवाल क्या अत्यारे उद्भवी रह्यो छे। खास तो क्या सरकार पण अत्यारे जे आवा जे तंत्र विधि उपर पण अत्यारे क्या कार्रवाई करी रही छे त्यारे कया कारणोसर अने कोना कारणोसर आजे आ तंत्र विधि थई रही हती? खास तो आजे जे सुसाइड नोट में शू उल्लेख छे ते पण क्या झीणवट थी तपास थशे अने तेनाथी क्या आ समग्र जे घटना बनी छे जे घटनाक्रम चाल्यो छे तेना उपर थी पड़दो उठी सकते। એટલે કે પોલીસ પણ અત્યારે જેની તપાસ છે તે કરી રહી છે અને આ કારણે પતિ પત્નીએ પોતાનું મસ્તક કાપીને હોમવાનો જે એક પ્રયત્ન જે તે કર્યો છે એ એ એ આ કારણે કરવામાં આવ્યો છે એક મોટો સવાલ અત્યારે ઉદ્ભવી રહ્યો છે। અનેક કિસ્સાઓ ક્યાંક જોવામાં આવ્યા છે કે જ્યારે તંત્ર વિદ્યા સાથે સંકળાયેલા જે લોકો છે તે ક્યાંક કોઈ અજીબ ગરીબ જે કિસ્સાઓ સાથે સંકળાયેલા હોય એટલે કે તંત્ર વિદ્યા સાથે જે સંકળાયેલા લોકો હોય તે અનેક વખત આવા પ્રયત્નો પણ કરતા હોય છે। ત્યારે આ જે દંપતી છે તેઓએ કમળ પૂજા કરી હતી અને કમળ પૂજા કરાવીને પછી પોતાનો જે જીવ છે તે ટૂંકાવ્યો હતો। એટલે કે કમળ પૂજામાં કઈ પ્રકારની વિધિ હોય એ પણ એક મોટો પ્રશ્ન અત્યારે ઉદ્ભવી રહ્યો છે। પોલીસ અત્યારે ઝીણવટ તપાસ છે તે કરી રહી છે। જી આભાર ધ્રુવ સમગ્ર વિગત આપવા બદલ। તો વિંછિયારી આ ઘટના સામે આવી છે જ્યાં હેમુભાઈ અને હંસાબેન નામના દંપતીએ તાંત્રિક વિધિ કરાવી હતી। છેલ્લા 3 વર્ષથી તેઓ તાંત્રિક વિધિ કરતા હતા ત્યારે સવાલો થઈ રહ્યા છે કે 3 વર્ષથી તાંત્રિક વિધિ કરવા પાછળનો હેતુ શું હતો? હવનકુંડમાં પોતાનું મસ્તક હોમવાની ફરજ કોણે પાડી? તાંત્રિક વિધિ કરાવનારા ક્યારે સકંજામાં આવશે? અનેક સવાલો થઈ રહ્યા છે। મહત્વનું છે કે આ બંને દંપતીઓએ મોડી રાત્રે તાંત્રિક વિધિ કરાવી અને મોત થયું છે। વિજ્ઞાન જાથા છે આ વિછિયાની જે ઘટના છે, પતિ પત્નીએ નરબલિ આપી દીધું છે, બહુ કૃતાપૂર્વક આપી દીધું છે, એની કડક શબ્દોમાં આલોચના સાથે નિંદા કરે છે। આપણે કઈ સદીમાં જઈ રહ્યા છીએ અને આપણી જે માનસિકતા છે એ પણ કઈ સદીમાં જઈ રહી છે? આ એક મોટો સવાલ ઉભો થયો છે। વારંવાર ગુજરાતમાં છેલ્લા એક અઠવાડિયું 15 દિવસ થાય ત્યાં અંધશ્રદ્ધાનો બનાવ બને છે, ચોંકાવનારો ઘટના છે, ઘૃણાસ્પદ બનાવ બને છે અને આપણું શરમથી માથું ઝૂકી જાય એવું છે। આ કિસ્સાની અંદર આનું પુનરાવર્તન ન થાય વિજ્ઞાન જતા જાત માહિતી લેનાર છે અને આ બનાવનું પુનરાવર્તન થાય લોકોને જાગૃત પણ કરશે અને જિલ્લા મથકે ગ્રામ લેવલે પણ કામગીરી વાસ્તવિક કરવી પડશે, એક લોકચળવળ ઊભી કરવી પડશે અને તંત્ર વિદ્યાની અંદર કંઈક મેળવવા માટે ઈચ્છિત માટે આવા નુસખા કરવામાં આવે છે અને હત્યામાં પરિણમે છે, માનવના જીવ જાય છે। એટલે આપણે સૌ સાથે મળીને આપણે આવા બનાવનું પુનરાવર્તન ન થાય એના માટે ચિંતા દર્શાવીને કાર્યશીલ બનવું પડશે અને તંત્ર વિદ્યાની અંદર સ્વર્ગ મળે કે માતાજીનો મને બોલાવો આવ્યો છે આવી ભ્રમણાની અંદર આવી અને આવું કૃત્ય કરી બેસે છે આખરે તેનું મોત જ થાય છે। તો રાજકોટમાં અંધશ્રદ્ધાની આ ઘટના સામે આવી છે જ્યાં દંપતીએ છેલ્લા 3 વર્ષથી તાંત્રિક વિધિઓ કરાવી હતી।
મોડી રાત્રે બંને દંપતીઓએ હવનકુંડમાં પોતાનું મસ્તક હોમી નાખ્યું।